नगर प्राथमिक शिक्षण समिति अध्यक्ष उपाध्यक्ष वरणी कर मेयर श्री के रोकड़िया द्वारा पार्टी मेंडेट श्री हितेश पटनी अध्यक्ष डॉक्टर हेमंत जोशी उपाध्यक्ष तरीके निमणूक घोषित करवामां आवी हती। आजरोज वडोदरा शहर नगर प्राथमिक शिक्षण समिति अध्यक्ष उपाध्यक्ष वरणी करवामां आवी जेमां मेयर श्री के रोकड़िया द्वारा पार्टी मेंडेट श्री हितेश पटनी अध्यक्ष डॉक्टर हेमंत जोशी उपाध्यक्ष तरीके निमणूक घोषित करवामां आवी हती। उल्लेखनीय छे के आ चूंटणी में बीजा कोई उम्मीदवारी पत्र भर्यू न हतुं अने बिनहरीफ विजेता जाहेर करवामां आव्या हता। अत्रे उल्लेखनीय छे के एक बाजु कोरोना केसो वधी रह्या छे त्यारे शिक्षण समितिना सभ्योए ज मास्क पहेर्या नता अने कोरोना गाइडलाइनो भंग कर्यो हतो। ज्यारे सरकारना ज व्यक्तिओ एम पण शिक्षण समिति साथे संकळायेला होय तेओ कोरोना गाइडलाइनो उल्लंघन करे तो बीजाने शुं शिखामण आपशे ए मोटो प्रश्न उभो थयो छे। आजे अमारा आदरणीय प्रदेश प्रमुख श्री सी आर पाटिल साहेबना मार्गदर्शन हेठळ मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल मार्गदर्शन हेठ अने मारा शहरना मौनी मौडी मंडल मार्गदर्शन हेठ अने मारा सौ चूंटायेला प्रतिनिधिओ जे मने साथ सहकार आपेलो छे तेमना द्वारा आज मारी शिक्षण समिति चेरमेन तरीके निमणूक थयेली छे। मित्रों आप सौ जाणो छे एवी रीते आ वखते जे अमारा 14 सभ्यो छे ए अमारी पार्टीना एटले भारतीय जनता पार्टीना छे एटले बधा सभ्यो एक विजन साथे चाली रह्या छे अने आ जे सभ्यो छे ए दरेक पोतपोताना फील्डना क्वॉलिफाइड लोको छे अने पोताना क्षेत्रमां आगळ पड़ता अग्रणीओ छे। एटले अमे सौ साथे मळी अने आदरणीय वडाप्रधान नरेन्द्रभाई मोदीनी जे नवी शिक्षण नीति छे जेने शिक्षण नीति 2.0 कहेवामां आवे छे के जेमां एकेडेमिक साथे कौशल्यवर्धन पर वधारे ध्यान आपवामां आवेलुं छे अने बाळक जे एकेडेमिक शिक्षण ले छे एनी साथे कौशल्यवर्धन पण ले एना पर फोकस करवामां आवेलुं छे। एटले ए नीतिने अनुसरता अमे अमारी शिक्षण समितिनुं इन्फ्रास्ट्रक्चर ए रीते बनावीशुं अमारा शिक्षकोने ए रीते ट्रेन करीशुं अने नवा अभिगम साथे आ शिक्षण बाळकोने मळे अने विद्यार्थीओने कई रीते सारामां सारुं शिक्षण मळे एनी अमे सौ साथे मळीने चिंता करीशुं। आ पार्टी साथे संकळेला जो शुं नवुं मळशे आ वखते? आईटी साथ हूँ संकळायेलो छूँ बात साची छे अने आप सौ जाणो छे एवी रीते अत्यारे शिक्षण में डिजिटाइजेशन थई रह्युं छे अने ऑलरेडी नगर प्राथमिक शिक्षण समिति में ज्ञानकूच प्रोजेक्ट चाली रह्या छे एना अंतर्गत स्कूलों में स्मार्ट क्लासीस बनी रह्या छे एमां स्पीड आवे वधु वधारेमां वधारे क्लासीस स्मार्ट क्लासीस बने अने बाळकोने सामान्य शिक्षण साथे डिजिटाइज शिक्षण मळे एनी अमे व्यवस्था चोक्कसी गोठवीशुं। ड्रॉप रेशियो तमे जाणो छे एवी रीते कोरोना काळ पछी नगर प्राथमिक शिक्षण समितिमां विद्यार्थीओनी संख्या वधी छे अने तमे ગઈકાલના ન્યૂઝ જોયા હશે તો હવે અમે લોકો જે લોકો શિક્ષણથી વંચિત છે એવા બાળકોને આ સમિતિની શાળાઓમાં લાવવાનો પ્રયત્ન કરીએ છીએ। 2 દિવસના ટ્રાયલ રનમાં લગભગ 130 જેટલા બાળકોને અમે શિક્ષણ સમિતિની શાળામાં લાવવાનો અમે લાવવામાં સફળ થયેલા છે। અત્યારે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઘણે અંશે અંડર યુટિલાઇઝ છે એટલે સૌ પ્રથમ અમારો પ્રયત્ન એવો રહેશે કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એનું મેક્ઝિમ યુટિલાઇઝેશન કઈ રીતે થાય એના પર અમારું ધ્યાન રહેશે। વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજે જે સભા મળી હતી એ સભાનો એજન્ડા આપણા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષશ્રીની ચૂંટણી કરવાનો હતો। એની અંદર પાર્ટીના મેન્ડેટ પ્રમાણે આજે તમામ સભ્યોએ એક સ્વરે અધ્યક્ષ પદે મારા સાથી મિત્ર હિતેશભાઈ પટણીની નિમણૂક કરી છે અને ઉપાધ્યક્ષ પદે મારી નિમણૂક કરવામાં આવતા હું પ્રદેશ મવડી મંડળ અમારા અધ્યક્ષ શ્રી સી આર પાટિલ સાહેબ પ્રદેશ મહામંત્રી શ્રી ભાર્ગવભાઈ ભટ્ટજી પ્રદેશના તમામ પદાધિકારીઓ શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ
મેયરશ્રી કેયુરભાઈ રોકડિયા, શહેરના મહામંત્રીશ્રીઓ, તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ કે જેમના ટેકાથી અમે લોકો અહીં ચૂંટાઈને આવ્યા, એમનો સૌનો આભાર વ્યક્ત કરીશ. અને એક જ એક ટીમ સાથે, જેવું મારા સાથી મિત્રએ કહ્યું, અધ્યક્ષશ્રીએ કહ્યું કે તમામે તમામ સભ્યો છે, એક ટીમ છે, અમે તમામ તમામ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ છીએ અને તમામે તમામ પોતાની પોતપોતાની ફિલ્ડમાં ખૂબ જ નિપુણતા ધરાવે છે, ત્યારે અમે તમામ લોકો ખૂબ જ પ્રામાણિકતાથી, દ્રઢ સંકલ્પથી આ ભગીરથ કાર્યમાં અમારું યોગદાન કરવાનો પૂર્ણ પ્રયાસ કરીશું. એ જ અભ્યર્થના સાથે ધન્યવાદ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દર 5 વર્ષે જે પ્રમાણે કોર્પોરેશનમાં બોર્ડ બદલાતું હોય છે, એ પ્રમાણે શિક્ષણ સમિતિમાં પણ ઇલેક્શન થઈને બોર્ડ બદલાતું હોય છે. નવા ચૂંટાયેલા સભ્યો અને સરકાર નોમિનેટ 3 સભ્યોની નિમણૂક થતાં શિક્ષણ સમિતિમાં આજે ચૂંટણી કરવામાં આવી હતી અને તેમાં અધ્યક્ષ તરીકે હિતેશભાઈ પટની અને ઉપાધ્યક્ષ તરીકે ડૉક્ટર હેમાંગ જોશીની વરણી કરવામાં આવી છે. બંનેને આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એના તરીકે એની સાથે જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એ કોર્પોરેશનનો ભાગ છે, ત્યારે કોર્પોરેશનને વડોદરા મહાનગર વતી મેયર તરીકે હું એમની પાસે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આગામી દિવસમાં ખૂબ સારું કામ થાય, બાળકોને એજ્યુકેશન સારું મળે, ગુણવત્તા વધુ સારું ગુણવત્તાયુક્ત મળે, નવી અંગ્રેજી સ્કૂલોનો વિકાસ થાય, એની સાથે નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્કૂલોની અંદર ઊભું થાય અને એની સાથે બાળકો માટે પણ જે ભૌતિક સુવિધાઓ, નાની મોટી જે કંઈ સુવિધાઓ હોય એની પૂરતા શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સમગ્ર તેમની ટીમ દ્વારા કરવામાં આવે એવો મારો આજના દિવસે અનુરોધ પણ છે. મારા માટે પણ આ ખૂબ સુખદ અનુભવ છે અને કદાચ એવું હશે પહેલી વાર કે જે વ્યક્તિ શિક્ષણ સમિતિમાં 5 વર્ષ ચેરમેન રહ્યો હોય અને ત્યારબાદ મેયર બન્યા પછી નવા ચેરમેનની નિમણૂક કરતો એવો કદાચ આ પહેલો પ્રસંગ હશે. મારા માટે પણ આ અનુભવ સુખદ છે અને શિક્ષણ સમિતિ સાથે 5 વર્ષ ચેરમેન રહ્યા પછી હું હર હંમેશ એની સાથે જોડાયેલો છું, ત્યારે આજે મેયર તરીકે પણ શિક્ષણ સમિતિમાં ચેરમેનની નિમણૂક અને આગામી દિવસમાં પણ તેની સાથે જોડાઈને બાળકો માટે કંઈક નવું કરવાની પણ મારા મનમાં વિચાર છે અને એ દિશાની અંદર હું કામ કરીશ. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને સૌથી પહેલાં તો શુભેચ્છાઓ. અને જેવી રીતે મેં મારા પહેલાં ઇન્ટરવ્યૂમાં પણ કહ્યું હતું કે આ વખતની જે ટીમ છે એ ટીમમાં દરેક જણ એટલા એજ્યુકેટેડ છે અને બધા અલગ અલગ ફિલ્ડના માહિર છે. તો જે અમારું વિઝન છે આખી ટીમનું તો એ છે, સૌથી પહેલું તો કે નેશનલ એજ્યુકેશન પોલિસી જે નવી છે, જે રિવોલ્યુશનરી પોલિસી છે, તેને ઇમ્પ્લિમેન્ટ કરીશું અને બાળકોના સર્વાંગી વિકાસ માટેનું કામ કરવાનું અહીં અમારી ટીમનો એક નિર્ધાર છે. આપ અનેક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છો અને દિલ્હી તેમજ અનેક સંસ્થાઓ સાથે જોડાઈને કામગીરી કરી રહ્યા છો, તો શું એનો અનુભવ અહીંયા કામમાં લાગશે? નહીં, 100%. આ પહેલાં હું યુનિસેફમાં કામ કરી રહી હતી, જેમાં યુનિસેફ એ બાળકો માટે કામ કરતી એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને એના સિવાય પણ શિક્ષણ વિભાગમાં એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ગાંધીનગરમાં મેં પણ 7 વર્ષ કામ કર્યું છે સર્વ શિક્ષા અભિયાનમાં અને એક પ્રોફેસર તરીકે પણ યુનિવર્સિટીમાં કામ કરવાનો મારો અનુભવ છે. તો આ બધા મારા અનુભવનો નિચોડ હું મારા 5 વર્ષમાં અહીંયા શિક્ષણ સમિતિને પૂરેપૂરો લાભ આપવાનો પ્રયત્ન કરીશ.